હેલો મિત્રો, આપણે આજે એક 5 વર્ષના છોકરાનો કેસ જોશું જેને રિકરન્ટ કોલ્ડ એન્ડ કફની એટલે વારંવાર શરદી ખાંસી થવાની તકલીફ હતી. કોઈ પણ પ્રકારનું ખાવાનું જેમાં લીલા શાકભાજી ખાસ કરીને બિલકુલ જ નહીં ખાવાના, બહારના પડીકા અથવા બહારના બ્રેડ વાળી બધી વસ્તુની વધારે ઈચ્છા થાય, સામાન્ય વસ્તુની કોઈ ઈચ્છા નહીં. પેટમાં દુખાવો હતો, સ્વભાવે બહુ ઓબ્સ્ટિનેટ એટલે બહુ જિદ્દી હતો, પેમ્પરિંગ ચાઇલ્ડ હતો, ટિમિડિટી એટલે મને જ્યારે બતાવવા આવ્યો ત્યારે મમ્મીને કહે કે તમે મારી બાજુમાં ઉભા રહ્યો, તમે કોને એટલે કશું એના વિશે કંઈ કહે તો તમને કોણે કીધું બોલવાનું, મમ્મીનું સામું બોલી દેશે, નખરા બહુ કરશે, મિસ્ચીવિયસ છે, શરારત બહુ કરશે, તમે જે વસ્તુ કહેશો એ બધી વસ્તુને રિપીટ કરશે. 10 વર્ષનો છે પણ આમ બહુ વધારે પડતી એને સમજદારી જેવી વસ્તુ છે, ચાલાક બહુ છે, કનિંગ બહુ છે, એને કંઈ પણ વસ્તુ કામ કઢાવે છે ગમે એ રીતના કઢાવી લે છે અને કોઈ પણ ગુસ્સો આવશે તો દરેક વસ્તુનો ઘા કરશે. મેં એમાં રૂબ્રિક લીધા હતા મિસ્ચીવિયસ, ઓબ્સ્ટિનેટ ચાઇલ્ડ, કનિંગ, ચાલાક, રેસ્ટલેસનેસ ને થ્રો થિંગ્સ. એના ઉપરથી ટેરેન્ટ્યુલા હિસ્પેનિકા આપી અને પેશન્ટ